હું સતીશ રાઠોડ ધોરણ 5 ની અંદર આસપાસ વિષયમાં સરસ્વતી ગ્રુપ ઓફ એજ્યુકેશન દ્વારા ચાલતા ઓનલાઈન વર્ગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે ટૂંક સમયની અંદર પરીક્ષા આવવાની છે FA2, તો એમની તૈયારી માટે જે તમને એમના માટેનું સર્ક્યુલર તો મળી જ ગયું છે, તો આ સર્ક્યુલરમાં તમે વાંચેલું જ છે કે આ વખતેની પરીક્ષા બે ભાગની અંદર લેવામાં આવશે. એક પાર્ટ છે જે કેવો છે ઓબ્જેક્ટિવ, અને બીજો છે એ કેવો છે રાઇટિંગ પાર્ટ, એટલે કે એ તમારે લખવાનું છે. એટલે બંને વસ્તુ યાદ રાખજો. સાથે સાથે જે 20 માર્કનું ઓબ્જેક્ટિવ છે અને એની સાથે સાથે તમને જે 1 માર્કના 3 માર્કના અને 4 માર્કના એ રીતના પ્રશ્નો પણ પૂછાવાના છે, તો એ પ્રશ્નોનું પણ આપણે રિવિઝન છે એ રિવિઝન આ સેશન દ્વારા કરવાના છીએ, કે જેમના કારણે તમે પરીક્ષાની અંદર સારા પરિણામો છે એ મેળવી શકો. એટલે ખાસ આ અગત્યના વિડીયો છે અને આને નિહાળજો, જેના કારણે તમે પરીક્ષાની અંદર સારી એવી રીતે તૈયારી કરી શકો. તો આપણે આવા રિવિઝન સેશનની શરૂઆત કરીએ છીએ. પરંતુ યાદ રાખજો કે પરીક્ષા બે ભાગમાં લેવાની છે. એક 20 માર્કનું ઓબ્જેક્ટિવ હશે જે તમારે ગૂગલ ફોર્મની અંદર ટીક કરવાનું રહેશે, જ્યારે બીજા 20 માર્ક છે એ તમારે લખવાના રહેશે. હેન્ડ રિટન છે એ હેન્ડ રિટન કરવાના રહેશે, એટલે આ બાબત પણ ભૂલાય નહીં. તો આપણે પ્રશ્નોત્તરીની હવે શરૂઆત કરીએ છીએ. વિકલ્પ, ખાલી જગ્યા, ખરાબ ખોટા, ત્યારબાદ 1, 2, 5 વાક્યના પ્રશ્નો અને જોડકા પણ આપણે છે એ જોઈશું. તો આપણે પ્રકરણ 10ની સૌ પ્રથમ શરૂઆત કરીએ છીએ, જેમનું નામ છે દિવાલોની કહાની. તો આપણે એમનું રિવિઝન જોઈએ. એમની અંદર અગત્યના પરીક્ષાલક્ષી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીએ છીએ, અને પ્રશ્નો આમાંથી પૂછાઈ શકે છે, અને એકાદ પ્રશ્ન છે એ 12નો પણ, એટલે કે આપણે જે આમાં નથી લીધો. આપણે આગળ આ પ્રકરણનો વિડીયો જોઈ જ ગયા છો, અને સાથે સાથે આ પ્રકરણ તમે સ્વાધ્યાય પોથીમાં લખેલું પણ છે, તો એમાંથી પણ તમે છે એ પાકું કરી શકો છો. અને આ પ્રકરણની PDF પણ તમને મળતી રહેલી છે, તો એ PDF માંથી પણ તમે પાકું કરી શકો છો. તો આપણે પ્રકરણનો પહેલો પ્રશ્ન જોઈએ કે ઉપરકોટના કિલ્લા ક્યાં આવેલો છે. આપણે એમાં ઉપરકોટના કિલ્લા વિશેની વાત કરેલી હતી, જે મેડમ અને વિદ્યાર્થીઓ છે એ આની મુલાકાત માટે ગયા હતા. તો એ ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો છે, જૂનાગઢમાં. ક્યાં આવેલો છે, જૂનાગઢમાં, ખાસ યાદ રાખજો. અને આ પ્રશ્ન તમને ફેરવીને પણ પૂછાઈ શકે છે, જૂનાગઢમાં કયો કિલ્લો આવેલો છે, કે ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો છે, જૂનાગઢમાં. એટલે બે રીતે પૂછાઈ શકે છે, એટલે એ બાબત પણ ખાસ યાદ રાખજો. ઉપરકોટના કિલ્લામાં પાણી માટે શી વ્યવસ્થા હતી, પાણીની, અને આપણે એની આ વિસ્તૃત ચર્ચા કરેલી હતી કે ઉપરકોટની અંદર પાણી માટે જે છે એ વાવ અને કુવાની છે એ વ્યવસ્થા હતી. અને આપણે વાવ અને કુવા વિશે એક સેન્ટેન્સ પણ, એક વાક્ય પણ કહેલું હતું કે ઉપરકોટના કિલ્લામાં આવેલો જે નવઘર કૂવો છે, તો એના માટેની કહેવત પણ હતી કે જે નવઘણ કૂવો જેને ન જોયો એ જીવતો મૂવો, એટલે કે અડી કડી નવઘણ વાવ, જે ન જોયો એ જીવતો મૂવો. તો આ આપણે વાક્ય પણ એમાં જોયું હતું, એટલે આ પ્રકરણનો વિડીયો પણ તમે ફરી પાછો YouTube ઉપરથી નિહાળી શકો છો. ત્યારબાદ તમે સૂર્યની સામે મોં રાખીને ઊભા છો. જો આની અંદર જ, કેમ કે આપણે કિલ્લાઓની અંદર દિશાઓ વિશેની વાત કીધી હતી, તો ત્યારે આ પ્રકરણમાં આ વિશે પણ આપણે ચર્ચા કરી હતી, એટલે ભૂલાઈ ન જાય એટલે ફરી પાછું રિવિઝન છે એ કરી લેજો. ઉપરકોટના કિલ્લા બાદ આપણે જોઈએ છે કે તમે સૂર્યની સામે મો રાખીને ઉભા રહો છો, તો તમારા ડાબા હાથ, જો યાદ રાખજો, ડાબા હાથ તરફ કઈ દિશા આવશે, કેમ કે આપણું મો હોય એ પૂર્વ દિશા, પાછળનો ભાગ છે એ પશ્ચિમ દિશા થઈ ગઈ. તો હવે આપણો જે ડાબો હાથ છે, તો એ ડાબા હાથ તરફ કઈ દિશા હશે, ઉત્તર. તો એનો મતલબ જમણા હાથ તરફની કઈ દિશા થઈ, દક્ષિણ. તો એક દિશાનો ખ્યાલ આવે તો આપણને બાકીની દિશાનો ખ્યાલ આવી જાય. તો આપણે સૂર્યની સામે મો રાખીને ઊભા હોય તો સૂર્ય પૂર્વ દિશામાં જ ઉગે છે. હંમેશા યાદ રાખજો, સૂર્ય પૂર્વ દિશામાં જ ઉગે છે, તો આપણું મોઢું પૂર્વ દિશામાં થઈ ગયું. તો અહીંયા પૂછ્યું છે ડાબો હાથ, તો ઉત્તર દિશા એનો જવાબ છે એ આવશે. પ્રાચીન સમયમાં રાજાઓ યુદ્ધમાં કયા પ્રાણીનો ઉપયોગ કરતા હતા, કેમ કે પહેલાના સમય દરમિયાન યુદ્ધની પ્રથા હતી, કેમ કે રાજ્ય વિસ્તાર વધારવા માટે રાજાએ પોતાની શક્તિ પ્રદર્શિત કરવા માટે જે કાર્ય કરતા એ કાર્ય શું હતું, યુદ્ધ. તો રાજાઓ યુદ્ધ કરતા હતા, અને એ યુદ્ધમાં કયા પ્રાણીનો ઉપયોગ કરતા હતા એના વિશે પૂછવામાં આવ્યું છે. તો એ પ્રાણીઓ હતા હાથી અને ઘોડા. યુદ્ધની અંદર હાથી અને ઘોડાનો ઉપયોગ છે એ થતો હતો.
ત્યારબાદ ઉપરના ઉપરકોટ કિલ્લાનો જીર્ણોદ્વાર એટલે કે ફરી પાછો એને ક્યારે બનાવવામાં આવ્યો, રિનોવેશન ક્યારે કરવામાં આવ્યું છે, ખાલી જગ્યાના સ્વરૂપની અંદરનો આ પ્રશ્ન છે. તો કે ઉપરકોટ કિલ્લાનો જીર્ણોદ્વાર ઈસવીસન 976 માં ક્યારે કરવામાં આવ્યો છે, 976 ની અંદર છે એ 76 માં કરવામાં આવ્યો હતો, એનો જીર્ણોદ્વાર છે એ જીર્ણોદ્વાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપરકોટ કિલ્લામાં આવેલ ખાલી જગ્યા કુવો જાણીતો છે, જો હમણાં આપણે કહેવત પણ કીધી હતી. તો એ ઉપરકોટ કિલ્લાની અંદર આવેલો જે નવઘણ કુવો છે એ નવઘણ કુવો જાણીતો છે, એટલે આ બાબત પણ યાદ રાખજો. અને ઉપરકોટ કિલ્લામાં અડીકડીની વાવ પણ આવેલી છે અને આ નવઘણ શું છે, કુવો છે, એટલે એ બાબત પણ ખાસ યાદ રાખજો. ત્યારબાદ બીજા વિશ્વ યુદ્ધમાં ખાલી જગ્યા બોમ્બનો ઉપયોગ થયો હતો, કે આપણને ખ્યાલ છે લાસ્ટ સમય દરમિયાન બીજું વિશ્વ યુદ્ધ થયેલું હતું, ત્યાર પછી કોઈ વિશ્વ યુદ્ધ થયું નથી. તો બીજા વિશ્વ યુદ્ધ થયું તો એમની અંદર પરમાણુ બોમ્બનો, ખાસ યાદ રાખજો, પરમાણુ બોમ્બનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અને એ પરમાણુની એટલી બધી વિધાયક અસર હતી, એટલી બધી ઘાતક અસર હતી એની, કે આજ સુધી એ વિસ્તારની અંદર હજી પણ બાળકો જન્મે છે, તો એ ખોડ ખાપણવાળા બાળકો જન્મે. તો એવો આ બીજા વિશ્વ યુદ્ધની અંદર પરમાણુ બોમ્બનો ઉપયોગ છે એ કરવામાં આવેલો હતો. ત્યારબાદ જોઈએ તો કે ઉપરકોટ કિલ્લામાં રાણીની વાવ આવેલી છે, તો રાણીની વાવ ઉપરકોટ કિલ્લામાં આવેલી નથી. જો આ વાક્ય તમે વાંચો ને તો પણ તમને ખ્યાલ આવી જાય. ખરા ખોટાની અંદર ખાસ વસ્તુ હોય છે કે તમારે વાક્યને સમજવું પડે, કેમ કે રાણીની વાવ ઉપરકોટ કિલ્લામાં નહીં, રાણીની વાવ પાટણમાં આવેલી, તો એના કારણે આ જે છે એ વાક્ય અહીંયા ખોટું થઈ જાય છે, એટલે કે આ વિધાન કેવું છે, ખોટું. તો આપણે અહીંયા ખોટાની નિશાની. ત્યારબાદ કિલ્લાની દિવાલો પહોળી અને મોટી હોય છે, એટલે કે કિલ્લો એટલે કે ઉપરકોટનો કિલ્લો. પછી બીજા કિલ્લાઓ જોઈએ તો એની પણ એવી જ રીતે હોય છે, પણ આપણે અહીંયા ઉપરકોટ કિલ્લા વિશેની વાત કરીએ છીએ. તો આ જવાબ પણ સાચો છે, કેમ કે કિલ્લાની દિવાલો છે એ કેવી હોય, પહોળી અને મોટી હોય છે, એટલે આ વિધાન સત્ય છે, એટલે સાચાની નિશાની. ત્યારબાદ ઉપરકોટ કિલ્લામાં કઈ બે મોટી ટોપ, જો હવે પ્રશ્ન થાય, એટલે કે આપણો જે ભાગ બીજો છે ને એ ભાગ બીજાની શરૂઆત અહીંયા થઈ ગઈ, કે તમને બીજા ભાગની અંદર પ્રશ્નો પૂછાવવાના છે અને એ પ્રશ્નો તમારે હેન્ડ રિટર્ન કરવાના છે, તો એવા પ્રશ્નો પણ અહીંયા આવી જાય છે, એટલે આ બાબત પણ ધ્યાનમાં રાખજો. તો કે ઉપરકોટ કિલ્લાની અંદર બે મોટી ટોપ આવેલી છે, એમના નામ નીલમ અને માણેક ટોપ છે એ આવેલી છે. તો જો આપને એક વાક્યની અંદર આવો પ્રશ્ન પૂછાઈ શકે, અથવા નીલમ અને માણેક ટોપ ક્યાં કિલ્લામાં આવેલી છે, તો ઉપરકોટ કિલ્લામાં, પછી એમાંથી પૂછી પણ શકે નીલમ ટોપની વિશેષતા, માણેક ટોપની વિશેષતા આ પણ પૂછાઈ શકે છે, એટલે એ બાબત પણ પાકી કરી લેજો, કેમ કે આ પ્રશ્નો તમારે તમારી જાતે રીડિંગ કરી અને પાકા કરવાના છે. ખાસ યાદ રાખજો, પ્રશ્નો તમારી જાતે તમારે રીડિંગ કરી અને પાકા કરવાના રહેશે. ત્યારબાદ રાજાઓ કિલ્લા શા માટે બાંધતા અને તેમાં શી વ્યવસ્થા હતી, કે એના વિશે પણ જણાવી દઉં. આપણે જો આ બધી વસ્તુ તમને જણાવી દીધી છે, છતાં પણ પાછી આપણે રિપીટ કરીએ છીએ, કેમ કે તમને પરીક્ષા લક્ષી છે. તો આ રાજાઓ કિલ્લા છે એ રાજાઓ કિલ્લા રક્ષણ માટે બંધાવતા હતા, કે જેમની અંદર પ્રજાઓનું અને રાજાઓનું રક્ષણ થાય, એટલા માટે રાજાઓ આવા મજબૂત કિલ્લાઓ બાંધતા હતા. અને આ કિલ્લાની અંદર પાણી માટેની વ્યવસ્થા હતી, સફાઈ માટેની વ્યવસ્થા હતી. ત્યારબાદ આ કિલ્લાની અંદર છે એ સૈનિકોની સુરક્ષા કરવા માટે એક પ્રકારની વ્યવસ્થા, જે વ્યવસાયની પણ વ્યવસ્થા છે એ કરેલી હતી. તો કિલ્લાની અંદર સંપૂર્ણપણે વ્યવસ્થાઓ છે એ રહેલી હતી, તો એ બાબત પણ આમાં રહેલી છે. તો આ પ્રશ્ન તમને બે માર્કની અંદર પૂછાઈ શકે છે, એટલે એ બાબત પણ યાદ રાખજો, કે આપણે એ પ્રશ્ન એ પ્રમાણે લખવાનો થશે. તો આ બાબતો પણ ખાસ યાદ રાખવી, કે એક માર્કનો હોય તો એ એક વાક્યમાં, બે માર્કનો હોય તો એ ત્રણ વાક્યની અંદર આપણે આવવું જોઈએ. અને ત્યારબાદ આ પ્રશ્ન મોટો છે, એટલે કે તમને ત્રણ કે ચાર માર્કની અંદર પૂછાઈ શકે છે, કે સંગ્રહાલયમાં રાખેલી વસ્તુઓ દ્વારા આપણે શું જાણી શકીએ છીએ. તો કે સંગ્રહાલયમાં જે રાખેલી વસ્તુઓ દ્વારા આપણે પ્રાચીન સમયનો ઇતિહાસ જાણી શકીએ છીએ. પ્રાચીન સમયની અંદર મળી આવેલા અવશેષો દ્વારા એ ક્યાં સમયના અવશેષો હતા એના વિશેની, એ અવશેષો ક્યાં રાજાના સમય દરમિયાન બનેલા હતા એના વિશેની, તેમજ એ સમય દરમિયાન પ્રજાઓ કેવું જીવન જીવતા હતા એના વિશેની માહિતી આવા સંગ્રહાલયમાં રાખેલી વસ્તુઓ, કે જેને આપણે અવશેષ કહીએ છીએ, તો અવશેષ દ્વારા આપણે આ બધી વસ્તુઓ વિશે જાણી શકીએ છીએ. તો આપણે એમને વિસ્તૃતની અંદર તમે છે એ લખી શકો છો, એટલે એ બાબત પણ યાદ રાખજો. ત્યારબાદ ઉપરકોટ કિલ્લાના દરવાજાની શી વિશેષતા હતી,
કે ઉપરકોટ કિલ્લાનો દરવાજો છે એ ખૂબ મોટો વિશાળ અને પહોળો હતો, તેમજ દરવાજા ઉપર છે એ અણીદાર ખિલ્લાઓ રાખેલા હતા કે જેને કારણે દુશ્મન છે એમને તોડી શકે નહીં, એટલા માટે દરવાજા ઉપર અણીદાર ખિલ્લાઓ રાખવામાં આવેલા હતા, એ આ ઉપરકોટ કિલ્લાના દરવાજાની વિશેષતા હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિકલ્પ ટાઈપના ત્યારબાદ આ બીજા વિભાગની અંદર પ્રશ્નો જે છે જે તમારી રીતે તમારે પાકા કરવાના છે, તો એ પ્રશ્નો ખાસ પાકા કરજો. તો આ છે એ તમે આનો સ્ક્રીનશોટ લઈ શકો છો. દસની અંદર તમને જોડકું પૂછાઈ શકે છે, તો એ જોઈએ તો તેમાં અ વિભાગ અને બ વિભાગ આપેલો, તો એમાંથી આપણે જે સાચો જવાબ હોય એ જ યાદ રાખવાનો છે, કેમ કે અન્ય વિકલ્પો ખોટા હોય તો ખોટા તો ગમે તે હોઈ શકે છે, એટલે એને આપણે યાદ રાખવાની જરૂરિયાત છે નહીં. આપણે જે સાચો ઉત્તર આવતો હોય એ યાદ રાખવાની. દાખલા તરીકે અહીંયા નીલમ માણેક, અડીખરી, નવઘણ અને ઉપરકોટ એટલે જગ્યાના નામ આપેલા છે, અને એ જગ્યા બ વિભાગમાં જોઈએ તો કે કિલ્લો, મહેલ, વાવ એટલે કે એ વસ્તુ શું છે એ, તો આપણે જોડકા હોય ત્યારે સમજવી જોઈએ કે બ વિભાગની અંદર જે પૂછવામાં આવેલું છે એ કઈ બાબતનો નિર્દેશ કરે છે, તો કે આ જે સ્થળ છે એ કયું છે એ બાબતનો નિર્દેશ કરે છે. તો કે પહેલી વસ્તુ નીલમ અને માણેક શું હતી, તોપ, તો આપણે આમાં જોવાનું તોપ ક્યાં છે, તો કે ડી, ક્યાં છે ડી, તો કે પેલાની સામે ડી. ત્યારબાદ અડીકડી, તો એ વાવ હતો કે કૂવો હતી, તો કે અડીકડી ની વાવ હતી, તો એમાં શું આવશે સી. ત્યારબાદ નવઘર શું હતો, કૂવો, અને ઉપરકોટ શું હતો, તો કે કિલ્લો, તો કે આપણા આમાં બી જે છે એ આવતું જ નથી. તો એ આધારિત હવે આપણે જોવાનું કે પેલાની સામે ડી, બીજાની સામે સી, ત્રીજાની સામે ઈ અને ચોથાની સામે એ, આવો જે વિકલ્પ હોય એ વિકલ્પ આપણે સિલેક્ટ કરવાનો થતો હોય છે. જ્યારે બીજા વિકલ્પ એટલે કે બી, સી અને ડી, તો એ કેવા હોય છે, એ ખોટા હોય છે, એટલે આપણે એને પસંદ કે યાદ રાખવાની જરૂરિયાત જ નથી. તો જે એમનો વિકલ્પ સાચો છે એ સાચો વિકલ્પ આપણે પસંદ કરવાનો રહે. તો પેલાની સામે ડી, બીજાની સામે સી, ત્રીજાની સામે ઈ અને ચોથાની સામે એ, તો એ વિકલ્પ આપણે પસંદ કરવાનો રહેતો હોય છે. પણ આપણે ખબર હોવી જોઈએ કે નીલમ અને માણેક તોપ છે, નવઘણ કૂવો છે, ઉપરકોટ કિલ્લો છે, તો આ બધી બાબતો ખ્યાલ હોય તો આપણે આ રીતે આપણું જોડકું છે એ યોગ્ય રીતે સિલેક્ટ કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ 10નું રિવિઝન અહીંયા પૂર્ણ થાય છે, જેમની અંદર વિકલ્પ, ખાલી જગ્યા, ખરા ખોટા, જોડકું, એક બે વાક્યના પ્રશ્નો, તો તમામ બાબતો એમની અંદર આવી ગઈ. તો આ બધી વસ્તુ તમારે છે એ પાકી કરવાની રહેશે, માત્ર આ માર્ગદર્શન માટે તમારું છે, એટલે આમાંથી પણ પ્રશ્નો આવી શકે છે અને આની બહારનો પણ એકાદ પ્રશ્ન તમને પૂછાઈ શકે છે, તો એ રીતે પાકું છે એ કરજો. તો અહીંયા આપણું 10મું પ્રકરણનું રિવિઝન પૂર્ણ થાય છે. હવે આપણે 11મા પ્રકરણનું રિવિઝન જોઈએ. 11ના પ્રશ્નો આપણે જોઈએ છે, તો પ્રકરણ 11માં પણ આ પ્રશ્નો જે છે એ તમને બે વિભાગની અંદર પૂછાવવાના છે, એટલે કે વિકલ્પ, ખાલી જગ્યા, ખરા ખોટા અને પ્રશ્નો. અને ખાસ યાદ રાખજો, પેપર બે ભાગમાં છે, એક તમારે ગૂગલ ફોર્મની અંદર 20 માર્ક છે એ સિલેક્ટ કરવાના છે, જ્યારે 20 માર્ક તમારે હેન્ડ રિટર્ન કરવાના છે, એટલે એ પ્રશ્નો પણ એમની અંદર આવી જાય છે, તો ખાસ ધ્યાન આપજો. તો આપણે એવા પ્રશ્નો જોઈએ, પ્રકરણ 11 સુનિતા અવકાશમાં, એમના વિશે આપણે જોઈએ છીએ. તો આપણે પ્રકાશ અને ગરમી કોણ આપે છે, તો એ આપણને ખ્યાલ જ છે, પ્રકાશ અને ગરમી આપણને સૂર્ય દ્વારા મળે છે, અથવા એ પણ કહી શકાય કે સૂર્ય દ્વારા આપણને શું મળે છે, તો કે પ્રકાશ અને ગરમી, સાથે સાથે એમનો આ સૂર્ય પ્રકાશ તો આવી ગયો. પછી ચંદ્ર પર શું છે, કે ચંદ્ર શું છે એ આપણે જોઈએ, તો કે ચંદ્ર એ કુદરતી ઉપગ્રહ છે, કુદરત દ્વારા પૃથ્વીનો ઉપગ્રહ છે, એટલા માટે ચંદ્ર જે છે એ પૃથ્વીની આસપાસ ફરે છે. એવી જ રીતે આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે, સૂર્ય સ્થિર છે, સૂર્ય સ્થિર છે જ્યારે પૃથ્વી એમની પ્રદક્ષિણા કરે છે, એટલે આ બાબત પણ આપણે પ્રકરણની અંદર કીધેલી હતી, એટલે એ પણ ફરી પાછું યાદ કરજો. તો ચંદ્ર શું છે, તો કે કુદરતી ઉપગ્રહ છે. તો આવા તમને વિકલ્પ અથવા તો એક બે વાક્યના પ્રશ્નોમાં પણ ફેરવીને પૂછાઈ શકે છે, એટલે બંને રીતે યાદ રાખજો. ત્યારબાદ સુનિતા વિલિયમ્સ અવકાશમાં કેવી રીતે ગયા હતા, તો કે અવકાશમાં જવું હોય તો આપણે પ્લેનથી તો જઈ શકાય નહીં, એટલે અવકાશમાં એ કેવી રીતે ગયા હતા, તો કે અવકાશયાનમાં. ખાસ યાદ રાખજો, અવકાશની અંદર જવા માટે જે સ્પેશિયલ બનાવવામાં આવેલું હોય
એને અવકાશયાન કહેવામાં આવે છે. અંગ્રેજીમાં એમને આપણે સ્પેસ શટલ તરીકે ઓળખીએ છીએ. તો એ સ્પેસ શટલ એટલે કે અવકાશયાન. તો અવકાશયાનમાં છે એ સુનીતા વિલિયમ્સ ગયેલા હતા. પૃથ્વીના નકશામાં દેશને અલગ બતાવવા શું હોય છે એટલે કે દેશના જે ભાગલા પડેલા છે, આપણે જોઈએ છીએ કે જ્યારે પૃથ્વીનો નકશો હોય તો ભારત દેશ અલગ છે, ત્યારબાદ ચીન અલગ છે, પાકિસ્તાન, નેપાળ આ બધા અલગ છે. તો એ ભાગલા ખરેખર રહેલા નથી, પરંતુ એ દેશ અલગ છે એ નકશામાં કેવી રીતે દર્શાવેલું હોય તો કે એ સરહદ દ્વારા, સરહદો દોરેલી હોય જેના દ્વારા એ દેશનો જે છે એક ભાગ છે એ પડી જતા હોય છે. તો આવા સરહદો દ્વારા નકશામાં દેશોને અલગ બતાવવામાં આવેલા હોય છે. જ્યારે કુદરત દ્વારા તો આ બધાની એક સરખી જ રચના કરેલી છે, પણ માણસો એમને સરહદો દ્વારા છે એ ભાગલા પાડી નાખેલા છે. તો આવા સરહદો દ્વારા છે દેશને અલગ બતાવવામાં આવે છે. ત્યારબાદ ખાલી જગ્યા ટાઈપના પ્રશ્નો આપણે જોઈએ તો કે ભાઈ ચંદ્ર ઉપર ખાલી જગ્યા નહિવત હોય છે, આપણે એ પણ વાત કરી હતી. નહિવત એટલે કે ઓછું, તો કે ચંદ્ર પર ગુરુત્વાકર્ષણ બળ છે એ ઓછું હોય છે. એટલે કે ચંદ્ર ઉપર આપણે જઈએ તો આપણે સ્થિર ઊભા છે, પણ આપણા કરતાં અહીંયા કરતાં 8 ગણું જે છે એ ગુરુત્વાકર્ષણ બળનું પ્રમાણ રહેલું હોય છે. જેના કારણે શું થાય કે ગુરુત્વાકર્ષણ બળને ચંદ્ર ઉપર ગુરુત્વાકર્ષણનું બળ ઓછું રહેલું હોય છે. એટલે કે ચંદ્ર ઉપર આપણે જઈએ તો એક પગ મૂકી બીજો પગ જે છે એ 8 ફૂટ છેટો, એટલે આપણે છે એ જાણે ઉડતા હોય એવી સ્થિતિ ચંદ્ર ઉપર થઈ જાય. એટલે ગુરુત્વાકર્ષણ બળ ઓછું છે, એટલા માટે ચંદ્ર ઉપર જે છે એ રહેવું પણ અમુક શક્ય નથી. ત્યારબાદ અમાસની રાત્રે ચંદ્ર બિલકુલ દેખાતો નથી, એટલે કે ખાલી જગ્યામાં પૂછેલું હોય ખાલી જગ્યાની રાત્રે ચંદ્ર બિલકુલ દેખાતો નથી. તો કઈ રાત્રે? અમાસની રાત હોય ત્યારે ચંદ્ર દેખાતો નથી. જ્યારે પૂનમની રાતે ચંદ્ર આખો એટલે કે થાળી જેવો ગોળ, પૂનમની રાતે આખો ચંદ્ર છે એ દેખાતો હોય, જ્યારે અમાસની રાતે ચંદ્ર છે એ બિલકુલ દેખાતો નથી. સૂર્યની આજુબાજુ પૃથ્વી ફરે છે. જો આપણે આગળ વાત કરી હતી ખાલી જગ્યામાં પૂછાયેલ હોય સૂર્યની આજુબાજુ ખાલી જગ્યા ફરે છે તો કોણ ફરે છે? પૃથ્વી. પૃથ્વી જે છે એ સૂર્યની આજુબાજુ ફરે છે. નીચેના ઓપ્શનો આપણે જોવાના હોય તો એમાં પૃથ્વી આપેલી હોય, બાકી બધા ગ્રહો સૂર્યની આસપાસ જ ફરે છે. પણ એમાં જો ચંદ્ર આપેલું હોય તો ચંદ્ર સૂર્યની આસપાસ નહીં, પરંતુ ચંદ્ર પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે, એટલે એ વસ્તુ ખોટી થઈ જાય. તો આના કારણે આપેલું છે તો સૂર્યની આજુબાજુ પૃથ્વી ફરે છે એ બાબત યાદ રાખે. આ ઊંધું પૂછી નાખ્યું હોય તો પૃથ્વીની આજુબાજુ સૂર્ય ફરે છે તો આ વિધાન ખોટું થઈ જાય, એટલે ખરા ખોટામાં પણ આવી શકે છે. એટલે આ બંને બાબતો પણ યાદ રાખજો. ત્યારબાદ હવે આપણે ખરા ખોટા ટાઈપના પ્રશ્નો જોઈએ છે. તો એમની અંદર પણ કે સૂર્ય એક પ્રકાશ પ્રકારનો તારો છે, તો આ બાબત આ વિધાન યોગ્ય સાચું છે. કારણ કે સૂર્ય કોઈ ગ્રહ નથી, સૂર્યમાંથી જે ભાગ છૂટા પડ્યા છે તો એ ભાગોને ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે સૂર્ય એક પ્રકારનો તારો, સ્ટાર્સ છે એ સૂર્ય એક પ્રકારનો તારો રહેલો છે, એટલા માટે આ વિધાન સત્ય છે. આ બાબત યાદ રાખજો. અંધારિયાનો છેલ્લો દિવસ પૂનમ કહેવાય છે. જો આપણે હમણાં અમાસમાં વાત કરેલી હતી એ, તો અંધારિયાનો છેલ્લો દિવસ પૂનમ કહેવાય છે, તો આ વિધાન ખોટું છે. કેમ કે અંધારિયાનો છેલ્લો દિવસ અમાસ કહેવાય છે. શા માટે? તો કે પૂનમના દિવસે તો આખો ચંદ્ર હોય, જ્યારે અંધારિયાના છેલ્લા દિવસે અમાસ હોય એટલે કે ચંદ્ર હોતો નથી, એટલા માટે આ વિધાન કેવું થાય છે? વિધાન ખોટું પડે છે. એટલે આ બાબત યાદ રાખજો. અંધારિયાનો છેલ્લો દિવસ પૂનમ નહીં પરંતુ કોણ છે? અમાસ. પણ અહીંયા પૂનમ આપેલું છે એટલે આ વિધાન ખોટું પડે છે. ઉલ્કા પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશતા જ સળગી ઉઠે છે, તો આ વિધાન સત્ય છે. કારણ કે ઉલ્કા જે છે એ શૂન્ય અવકાશમાંથી પૃથ્વીના વાતાવરણની અંદર આવતા ગુરુત્વાકર્ષણ બળ છે એની અસર થતા આવી ઉલ્કાઓ છે એ સળગી ઉઠે છે, અને પૃથ્વી પર લગભગ પોતા રાખ થઈ ગઈ હોય એટલે કે રજકણો બની ગયા હોય, તો એના કારણે આવી ઉલ્કાઓ વાતાવરણમાં પ્રવેશતા સળગી ઉઠે છે. આ વિધાન સત્ય છે એટલે સાચાની નિશાન. પછી આપણે જોઈએ છીએ હવે ભાગ બે એટલે કે પ્રશ્નો જોઈએ છે. તો આવા પ્રશ્નોની અંદર જોઈએ, પહેલો જ પ્રશ્ન છે ગુરુત્વાકર્ષણ બળ એટલે શું? તો કે ગુરુત્વાકર્ષણ બળ એટલે કે પૃથ્વી અથવા સૂર્ય જે છે એ એકબીજાને આકર્ષી રાખવા, જેમ જો પૃથ્વી ઉપર માણસોને જે છે એક સ્થિર રાખે છે તો એ આકર્ષી રાખવાના બળને ગુરુત્વાકર્ષણ બળ કહે છે. અને વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આગળ પણ કીધું હતું કે આ પ્રશ્નો જે છે એ તમારે તમારી જાતે તમારી પાસે રહેલી સ્વાધ્યાય પોથી, PDF અને ટેક્સ્ટ બુકમાંથી પાકા કરવાના રહેશે.
અહીંયા માર્ગદર્શન માટે આ પ્રશ્નો આપેલા છે એટલે ખાસ આ પ્રશ્નો તમારી જાતે પાકા કરવાના રહેશે આ બાબત ભૂલાય નહીં ગુરુત્વાકર્ષણ બળ એટલે આકર્ષવાનો ગુણ એને ગુરુત્વાકર્ષણ બળ કહે છે પૃથ્વી અને ચંદ્ર વચ્ચેના તફાવતના બે બે મુદ્દા આપો જો પૃથ્વી અને ચંદ્ર વચ્ચે તફાવતના બે બે મુદ્દા છે એ લખવાના છે તો તમે એનો પણ છે એ પૃથ્વી વિશે બે મુદ્દા કે ભાઈ પૃથ્વી જે છે એના ઉપર જીવન શક્ય છે જ્યારે ચંદ્ર ઉપર જીવન શક્ય નથી પૃથ્વી જે છે એ વાતાવરણ ધરાવે છે જ્યારે ચંદ્ર વાતાવરણ ધરાવતો નથી તો આ બાબત પણ જે છે તમે જોઈ શકો છો પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે આ બાબત પણ તમે લખી શકો છો તો આવા મુદ્દા તમારે તમારી જાતે તૈયાર કરવાના રહેશે તો આ બાબત પણ ખાસ યાદ રાખજો ત્યારબાદ સૂર્ય પૃથ્વી અને ચંદ્ર વચ્ચે શું તફાવત રહેલો છે તો આ પ્રશ્ન તમને 3 માર્ક અથવા 4 માર્કની અંદર પણ પૂછાઈ શકે છે કેમ કે જો 3 બાબત રહી સૂર્ય પૃથ્વી અને ચંદ્ર વચ્ચે શું સંબંધ રહેલો છે તો આ સંબંધ વિશેનો પ્રશ્ન તમારે તમારી જાતે પાકો કરવાનો રહેશે જેના કારણે તમને પણ ખ્યાલ આવે નો અમુક પ્રશ્નો હવે રિવિઝનના તમારે તમારી રીતે તૈયાર કરવાના રહેશે એટલે એ બાબત ખાસ યાદ રાખજો ત્યારબાદ કઈ રાત્રે ચંદ્ર જે છે એ અડધો જ દેખાય છે તો લગભગ આપણે જોઈએ તો કે આઠમની રાત જે હોય તો એ આઠમની રાતે લગભગ ચંદ્ર અડધો દેખાતો હોય છે તો આ બાબત પણ જે ચંદ્રની કળાઓ છે તો એ ચંદ્રની કળાઓ ઉપરથી આપણે જાણી શકીએ છીએ તો એ પણ આપણને જાણવા મળતી હોય છે તો આના કારણે આપણને આ બાબતનો પણ ખ્યાલ છે એ આવતો હોય છે એટલે આવા પ્રશ્નો અને આનો પણ તમે સ્ક્રીનશોટ છે એ લઈ શકો છો જે તમારે પાકું કરવા માટે અને પરીક્ષાની અંદર માર્ગદર્શન રૂપ સાબિત થશે તો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો રિવિઝન 1 એટલે કે પ્રકરણ 10 અને 11 નું રિવિઝન જે છે એ આપણે સેશન 1 ની અંદર પૂર્ણ કરીએ છીએ તો આની અંદર તમને જે અગત્યના પ્રશ્નો વિકલ્પ ખાલી જગ્યા ખરા ખોટા જોડકા અને પ્રશ્નો આપેલા છે તો એ પ્રશ્નોના જવાબ તમે માગ્યા મુજબ લખજો અને એના કારણે પણ તમને ખ્યાલ આવે તો આના સ્ક્રીનશોટ તમે લીધેલા જ હશે સાથે સાથે છતાં પણ આપવામાં આવશે કે જેથી તમે સારી એવી રીતે એમને પાકું કરી શકો અને પરિણામ લક્ષી મેળવવા માટે આ પ્રશ્નો ખૂબ જ અગત્યના હોવાથી તમે સારી રીતે એમને પાકા કરશો અને પરિણામ સારું મેળવી શકશો એટલા માટે બેસ્ટ ઓફ લક